હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? લાસ્ટ લેક્ચરની અંદર આપણે વિકલનનો અભ્યાસ કરી ગયા. વિકલનના સૂત્ર, તેમના નિયમો અને દાખલાની ચર્ચા આપણે કરી ગયા. તો આજે આપણે નવો સરસ મજાનો ટોપિક, જેને સંકલન કહીશું, સંકલનને અંગ્રેજીમાં ઇન્ટિગ્રેશન કહેવાય, તેનો આપણે અભ્યાસ કરવો છે. વિકલન એટલે કોઈ વિધેયના પદને છૂટા પાડવા અને સંકલન એટલે કોઈ પણ વિધેય હોય એના પદને ભેગા કરવા. સંકલન એટલે એનો આપણે સરવાળો કરવો. કહેવાનો મતલબ સંકલનને શુદ્ધ ગુજરાતીમાં સરવાળો કરવો એવો એનો મિનિંગ થાય. પણ અહીં આપણે સરવાળો એવો કરવાનો નથી, પણ સંકલનના થોડાક સૂત્ર છે, એ સૂત્ર ઉપર આધીન આપણે એના દાખલા જે છે એની ચર્ચા કરી શકીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે સંકલન વિશે ચર્ચા કરીએ. સૌપ્રથમ સંકલન વિશે ચર્ચા કરતા પહેલા તેના તમને સંકેતની વાત કરી દઉં. એ સંકલન છે, જેમ આપણે વિકલનની વાત કરીએ તો વિકલનને આપણે આ રીતે દર્શાવતા dy/dx. તો એને આપણે કહેતા કે x ની સાપેક્ષે y નું વિકલન, બરાબર. d એટલે ડિફરન્શિએશન. એમ સંકલન આપણે જો x ની સાપેક્ષે કરવું હોય તો એનો જે સંકેત છે એ આ રીતનો સંકેત છે, બરાબર. આ જે સંકેત છે એ I દર્શાવે છે. I ને આપણે આ રીતે દર્શાવવું, બરાબર. એટલે આ સંકલનની નિશાની થઈ જશે. તો આ જે નિશાની છે એને આપણે સંકલનનો સંકેત કહીશું. આ રીતે આપણે કોઈ પણ પદનું સંકલન દર્શાવવાનું છે. દાખલા તરીકે કોઈ વિધેય f(x) છે, એનું મારે x ની સાપેક્ષે સંકલન કરવું છે, તો f(x) * આપણે શું લખવાનું? dx. આ dx છે એ એવું દર્શાવે છે કે x ની સાપેક્ષે f(x) નામનું જે વિધેય છે એનું આપણે શું કરવું છે? સંકલન કરવું છે. તો આ dx છે એ સાપેક્ષે બતાવે છે, એટલે આનો મીનિંગ થશે x ની સાપેક્ષે f(x) વિધેયનું સંકલન, બરાબર. આને આ રીતે દર્શાવે. ચાલો, આ રીતે હોય દાખલા તરીકે y dx, તો આ શું બતાવશે? x ની સાપેક્ષે y નું સંકલન. ખ્યાલ આવે છે બધા? બરાબર. તો આ રીતે આપણે આમ પણ લખી શકાય. દાખલા તરીકે x * dθ. તો અહીં આપણે લખી શકાય કે ભાઈ થીટા ની સાપેક્ષે x નું સંકલન. તો આ રીતે તમે દર્શાવી શકો છો. જેમ આપણે વિકલનની અંદર x ની સાપેક્ષે y નું વિકલન કરતા, એમાં અહીં સંકલનમાં પણ અહીંયા સાપેક્ષ લઈ શકાય એવું એક પદ હોવું જરૂરી છે, બરાબર. આની વગર સંકલન શક્ય નથી. આ સંકલનની નિશાની છે. તો આ આપણે બેઝિક ચર્ચા કરી, બરાબર. હવે આપણે જેમ સૂત્ર જોશું એમ તમને વધારે આઈડિયા આવતો જશે. તો ચાલો મિત્રો, હવે આપણે વારના બધાતા વિકલન સંકલનના સૂત્રની ચર્ચા કરીએ, જેને આપણે ઇન્ટિગ્રેશન ફોર્મ્યુલા કહીશું. તો હવે આપણે જોઈએ સંકલનના સૂત્ર. તો બે વિભાગમાં આપણે કામ કરીશું. એક બાજુ આપણે વિધેય લઈશું f(x), બરાબર, અને બીજી બાજુ તે વિધેયનું x ની સાપેક્ષે શું કરશું? સંકલન કરશું. એ સંકલનની નિશાની આ f(x) નામનું જે વિધેય છે એ વિધેય કોની x ની સાપેક્ષે આપણે શું કરવું છે? સંકલન કરવું છે, બરાબર. તો આ રીતે આપણે બે પાર્ટમાં કામ કરી શકીએ. ચાલો, કોઈ પણ એક વિધેય પસંદ કરીએ આપણે. ચાલો, પહેલું વિધેય જે છે x(n). ચાલો, x(n) એટલે x ની માંથી n ઘાત છે, અને તમને કહેવામાં આવે કે ભાઈ x(n) નું x ની સાપેક્ષે સંકલન કરો. તો અહીં આપણે f(x) બરાબર શું છે? x(n). તો એ f(x) ની જગ્યાએ શું લખવાનું? x(n) એની સાથે dx. તો આ પદનો મીનિંગ એવો થાય કે x ની સાપેક્ષે x(n) નું સંકલન કરો. તો આ સંકલન થશે x(n + 1) છેદમાં n + 2. એટલે x ની માથે જેટલી ઘાત હોય n ઘાત છે, તો એ ઘાતમાં એક વધારો કરવાનો.
એટલે જેટલી ઘાતમાં તમે વધારો કરો છો એટલું પાછું ક્યાં લખવાનું? છેદમાં લખવાનું. તો x ની ઉપર n+1 છેદમાં n+1 પ્લસ c એટલે એક પ્રકારનો અચળાંક, એને સંકલન અચળાંક કહેવાય. તો સંકલન કર્યા પછી આપણે પ્લસમાં એને દર્શાવી શકીએ છીએ. આ બધા સૂત્ર ગણિતના હોવાથી આપણે ગણિતની જેમ પ્લસ c લખીએ છીએ. બાકી જ્યારે ભૌતિક વિજ્ઞાનની અંદર કોઈ દાખલાની અંદર કે કોઈ થિયરીની અંદર જ્યારે આપણે સંકલન કરશું ત્યારે આપણે પ્લસ c લખવાની જરૂર રહેતી નથી. તો અત્યારે આપણે સૂત્રમાં પ્લસ c લખીએ છીએ. તો x n+1 છેદમાં n+1 પ્લસ c. પ્લસ c છે એ શું છે? ઓકે, પ્લસ c બરાબર સંકલનનો એક અચળાંક છે. બરાબર? ચાલો બીજું પદ લઈએ આપણે. હવે હું આ રીતે નહીં દર્શાવું, ડાયરેક્ટ આપણે સંકલન કરશું. બરાબર? આ નિશાની બધી વસ્તુ હવે આપણે લખવાની જરૂર નથી, ડાયરેક્ટ સંકલન વડે આપણે દર્શાવીએ. તો બીજું વિધેય છે 1/x. તો 1/x નું સંકલન થશે x ની સાપેક્ષે ln mod x plus c. એટલે ln એટલે નેચરલ લોગ. ln એટલે કેવો લોગ કહેવાય? નેચરલ લોગ કહેવાય. બરાબર? નેચરલ લોગ માંથી જો સાદા લોગમાં જવું હોય તો 2.303 વડે ગુણવું પડે. તો ln એટલે નેચરલ લોગ, mod x એટલે માનાંકમાં x પ્લસ c. ચાલો ત્રીજું પદ આપણે જોઈએ. તો ત્રીજું પદ છે e⁻x. તો e⁻x નું x ની સાપેક્ષે સંકલન e⁻x પ્લસ c થશે. આ જ રીતે e⁻kx. તો k છે એ અચળાંક છે, તો e⁻kx નું સંકલન x ની સાપેક્ષે e⁻kx પ્લસ c થશે. અને અહીંથી જે અચળ પદ છે એને આપણે સંકલનમાં ભાંગવું પડે, એટલે એને આપણે આગળ લખવાનું 1/a. વિકલનની અંદર અચળ પદને ગુણવું પડે, સંકલનની અંદર અચળ પદને ભાંગવું પડે. આ ખાસ યાદ રાખજો, વિકલનની અંદર અચળ પદને આપણે ગુણવું પડશે. બરાબર? અને સંકલનની અંદર આપણે એને ભાંગવું પડશે. તો અહીં જે અચળ પદ kx છે એ kx માં k જે છે એ બહાર આવશે, અચળ પદ છે. તો એને આપણે ભાંગી નાખશું, 1/k લખવાનું. અને x નું x ની સાપેક્ષે કામ કરીએ કે 1 થઈ જાય, એટલે x નું આપણે અહીં લેવાની જરૂર નથી, ખાલી અચળ પદને આપણે ભાગાકારમાં દર્શાવવાની જરૂર છે. તો e⁻kx નું સંકલન શું થાય? 1/k e⁻kx પ્લસ c વડે દર્શાવીશું. ચાલો પાંચમું સૂત્ર આપણે જોઈએ. તો પાંચમું છે a⁻x. ચાલો a⁻x નું સંકલન થશે a⁻x છેદમાં ln a પ્લસ c. પાયાનું સંકલન થઈ ગયું. a⁻x એમનું લખવાનું કે જે a છે એ કોઈ પણ પદ હોઈ શકે. દાખલા તરીકે 2x તો અહીં લખવાનું 2x છેદમાં ln2. બરાબર? છેદમાં ln2 લખી શકાય. ચાલો છઠ્ઠું આપણે સૂત્ર જોવા જઈએ. તો ax b ની n ઘાત, ax b ની n ઘાત. તો હમણાં જ આપણે વાત કરી કે ભાઈ x ની n ઘાત હોય તો એનું સંકલન શું થાય? x ની n+1 છેદમાં n+1. તો સેમ અહીંયા પણ એમ જ કરવાનું, ax b ની n+1 ઘાત છેદમાં n+1 ઘાત લખવાની. બરાબર? હવે જોવાનું કે ભાઈ ax b ની અંદર a જે છે એ અચળ પદ છે, તો અચળ પદને આપણે બહાર લઈ લેવાનું, એટલે આગળ હું લખવાનું 1/a. તો આ થઈ ગયું પ્લસ c. બરાબર? તો અહીં આપણે લખી શકીએ 1/a ax b એની n+1 છેદમાં n+1. બરાબર? અને અહીંથી a ની સાથે x જોડાયેલો છે. બરાબર? જેની સાથે આપણે સંકલન કરતા હોય એ પદ અંદર હોવું જોઈએ. તો એની આરે જે પદ હોય એ અચળ પદ ગણાય, એને આપણે અહીં ભાંગવું પડે, એટલે 1/a. તો આ થઈ ગયું, આ સૂત્ર છે, આ એનું સંકલન કરેલું છે. આપણે આ બધી વસ્તુ યાદ રાખવાની. આ રીતના પદ છે એ તમને રકમમાં આપેલા છે. ચાલો સાતમું સૂત્ર આપણે જોઈએ. તો sin x. તો વિદ્યાર્થી મિત્રો sin x છે એનું સંકલન થશે -cos x plus c. યાદ કરો
વિકલનની અંદર sin x નું વિકલન x ની સાપેક્ષે પ્લસ cos x થતું હતું, તો અહીંયા એના કરતાં ઉલટું લેવાનું, sin x નું સંકલન શું લેવાનું, માઇનસ cos x લેવાનું, બરાબર. તો આ જ રીતે cos x નું શું થશે, આઠમું સૂત્ર આપણે લઈએ, cos x નું થશે પ્લસ sin x પ્લસ c. તો અહીં આપણે 8 સૂત્ર લખ્યા, બાકીના સૂત્ર આપણે અહીં લખીએ, બે વિભાગ પાડી દઈએ, એક બાજુ વિધેય f of x, એક બાજુ સંકલન f of x dx, x ની સાપેક્ષે આ વિધેયનું સંકલન. તો હવે આપણે નવમું સૂત્ર જોઈએ, તો નવમું સૂત્ર છે sin kx. તો sin kx એમાં k છે એ અચળ પદ છે, બરાબર. તો sin x નું સંકલન માઈનસ cos x થાય, તો sin kx નું શું થશે, માઈનસ cos kx પ્લસ c. પણ અહીં જે અચળ પદ છે એને આપણે આગળ લઈ લેવાનું, એટલે અહીં લખવાનું માઈનસ 1/k. તો આ એનો આન્સર થયો. ચાલો 10મું સૂત્ર લઈએ આપણે, cos kx. ચાલો cos kx, તો cos kx માં k અચળ છે. ચાલો cos x નું સંકલન શું થાય, sin x. તો અહીં આપણે લખવાનું કે sin kx પ્લસ c, પણ અચળ પદ k છે એ બહાર આવશે, એટલે 1/k. તો આ એનો આન્સર થયો, બરાબર. ત્યાર પછી 11મું સૂત્ર આપણે જોઈએ, તો 11મા સૂત્રમાં sin ax પ્લસ b. ચાલો sin ax પ્લસ b આ રીતનું સૂત્ર છે, બરાબર. તો એનું સંકલન કરવું હોય તો સિમ્પલ, આગળ માઈનસ નિશાની, sin થઈ જશે cos ax પ્લસ b પ્લસ c લખવાનું. c છે સંકલનનો અચળાંક છે, કદાચ તમે લખતા ભૂલી જાઓ તો પણ ફિઝિક્સમાં ચાલશે, મેથ્સમાં લખવું જરૂરી છે, બરાબર. તો sin ax પ્લસ b નું શું થાય, માઈનસ cos ax પ્લસ b. પણ x ની સાથે કયું પદ છે, a છે એ અચળ પદ છે, તો અહીં આપણે 1/a લખવાનું. ખાસ યાદ રાખો, સંકલનની અંદર અચળ પદ વડે ભાંગવું પડે, વિકલનમાં ગુણવું પડે. ચાલો 12મું સૂત્ર જોઈએ, તો cos ax પ્લસ b. તો અહીંયા પણ અચળ પદ છે, તો અહીં થઈ જશે sin ax પ્લસ b પ્લસ c. અહીંયા આગળ લખવાનું 1/a, એ અચળ પદ છે. ચાલો 13મું સૂત્ર આપણે જોઈએ, તો e⁻ax પ્લસ b. e⁻ax પ્લસ b એમાં પણ આ કે છે અચળ પદ છે. ચાલો e⁻x પ્લસ b નું સંકલન x ની સાપેક્ષે ax પ્લસ b વત્તા c થશે. આ ઘાતાંકમાં છે, x પ્લસ b આની ઘાત છે, અહીંથી એ અચળ પદ બહાર આવશે એટલે 1/a થઈ જશે. ચાલો 14મું અને છેલ્લું સૂત્ર આપણે જોઈએ, તો 1/ax પ્લસ b. ચાલો 1/ax પ્લસ b આ રીતનું સૂત્ર છે. તો આને આપણે દર્શાવવાનું, ચાલો 1/x નું શું થાય, log mod x પ્લસ c. તો અહીં લખવાનું ln કૌંસમાં ax પ્લસ b પ્લસ c, બરાબર. આ મોડમાં પણ તમે લખી શકો, પણ અચળ પદ બહાર આવશે એટલે 1/a, બરાબર. તો આ એનું સૂત્ર. હવે સૂત્રમાં નથી પણ આપણે એને એ જે દાખલામાં પૂછાય છે, દાખલા તરીકે તમને ખાલી સંકલન dx એમ કહી દે, બરાબર. તો અહીં આપણે લખવાનું સંકલન dx એની અંદર કાંઈ ન હોય તો એક તો હોય. ચાલો તો એકનું dx ની સાપેક્ષે સંકલન શું થાય, તો x પ્લસ c થશે. ખ્યાલ આવી ગયો ને, બરાબર. જો અહીંયા dx ની જગ્યાએ dy હોય તો અહીંયા y પ્લસ c થશે. અહીંયા dz હોય તો અહીંયા z પ્લસ c થશે. અહીં d થીટા હોય તો થીટા પ્લસ c થશે. તો ટૂંકમાં કોઈ વિધેય આપેલું ન હોય એમ કે ભાઈ dx નું સંકલન શું થાય, તો dx ની આ કોઈ ન હોય તો એક તો હોય જ, તો એકનું dx ની સાપેક્ષે સંકલન શું થશે, x પ્લસ c થશે. તો મિત્રો એટલા 15 સૂત્ર છે એની નોંધ કરો. ત્યાર પછી આપણે
સંકલનના નિયમોની ચર્ચા કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સંકલનના નિયમોની ચર્ચા કરીએ. તો સંકલનના જે નિયમો છે એમાં પહેલો નિયમ સંકલન kudx, એટલે k જે છે એ અચળાંક છે, u છે એ કોઈ વિધેય છે અને dx છે એવું દર્શાવે છે કે u નું x ની સાપેક્ષે સંકલન કરવાનું છે. તો આવી રીતનું જો કોઈ પદ હોય, કોઈ અચળ પદ હોય, 1 હોય, 2 હોય, 3 હોય, 5 હોય કે અન્ય કોઈ પણ સંખ્યા હોય, બરાબર, એ અચળ પદ સંકલનમાંથી શું થશે? બહાર નીકળી જશે. એટલે k ને આપણે બહાર લખવાનું. આવી રીતનું કોઈ પદ આપ્યું હોય એમાં k બહાર નીકળી જશે અને u નું x ની સાપેક્ષે શું કરવાનું? સંકલન કરવાનું છે, બરાબર. તો આ રીતે એનું સાચું આપણે આપ્યું. તો આ એનો પહેલો નિયમ થઈ ગયો. બીજો નિયમ જોઈએ તો બીજા નિયમની અંદર સરવાળો બતાવ્યો છે. માનો કે સંકલન u + v બે કે ત્રણ વિધેયો આપ્યા છે અને સરવાળો કરવાનું કીધું છે કે અન્ય બાદબાકી કરવાનું કીધું છે. તો આવા કિસ્સાની અંદર u + v dx બરાબર આપણે આ રીતે કામ કરવું. પહેલા પદનું dx ની સાપેક્ષે સંકલન વત્તા બીજા પદનું dx ની સાપેક્ષે સંકલન. તો અહીં દર્શાવવાનું સંકલન u dx + સંકલન v dx. તો આ એના બે નિયમો છે. હવે આપણે જે વાત કરી છે એ નિયત સંકલન. તો વિદ્યાર્થી મિત્રો, નિયત સંકલન એટલે શું? તો કે નિયત સંકલન એટલે ચોક્કસ સીમાઓ વચ્ચે થતું જે સંકલન છે એને નિયત સંકલન કહેવાય. દાખલા તરીકે હું તમને એમ કહું કે 0 થી 1 ની વચ્ચે સંકલન કરો, તો 0 થી 1 એ તમારી સીમા થઈ ગઈ, એ તમારી લિમિટ થઈ ગઈ, બરાબર, કે આટલી લિમિટ સુધી જ આપણે સંકલન આપણે કરવાનું છે, બરાબર. તો ચોક્કસ સીમા વચ્ચે થતું જે સંકલન છે એને આપણે નિયત સંકલન એવું કહેશું, બરાબર. દાખલા તરીકે પહેલું સૂત્ર આપણે જોવા જઈએ તો સંકલન a થી b બે લિમિટ આપણે રાખી દીધી છે. પહેલી લિમિટ છે a છે, b છે એ ઉપરની લિમિટ છે. આ નીચલી લિમિટ કહેવાય, આવું ઉપલી લિમિટ એટલે ઉપરની લિમિટ કહેવાય. તો a થી b આ બે સીમા વચ્ચે આપણે સંકલન કરીએ છીએ f' dx, બરાબર. તો આવા વિધેયનું આપણે f' નામના વિધેયનું x ની સાપેક્ષે સંકલન કરીએ તો એને આ રીતે લખાય. ચલો f' dx નું આપણે f' નું dx ની સાપેક્ષે સંકલન કરતા f(x) થશે, ધારો કે, બરાબર. તો લિમિટ મૂકવાની, આ રીતે મોટો કૌંસ કરવાનો, બરાબર. નીચે a લિમિટ મૂકવાની, ઉપર b લિમિટ મૂકવાની, એટલે મોટી લિમિટ ઉપર, નાની લિમિટ નીચે. એ તમને રકમમાં આ રીતે આપેલી, બરાબર. આને અપર લિમિટ કહેવાય, આને લોઅર લિમિટ કહેવાય. આ ઉપરની લિમિટ કહેવાય, આ ઉપરની સીમા કહેવાય, આ નીચેની સીમા કહેવાય, બરાબર. એટલે આને લોઅર લિમિટ કહેવાય. તો આનું સાદું રૂપ કઈ રીતે આપવાનું? માનો કે આન્સર આપણને મળી ગયો સંકલન કરતા, બરાબર. તો કઈ રીતે સાદું રૂપ આપવાનું? પહેલા ઉપરની લિમિટ મૂકવાની, અહીંયા x ની જગ્યાએ જેની સાપેક્ષે સંકલન કર્યું હોય એવા પદની અંદર આપણે લિમિટ મૂકવાની. દાખલા તરીકે અહીંયા આપણે કોની સાપેક્ષે કામ કર્યું? x ની સાપેક્ષે. તો અહીં x નામનું પદ છે, આ છે. તો એની અંદર ઉપરની લિમિટ પહેલા મૂકવાની, માઈનસ નીચેની લિમિટ મૂકવાની. તો x ની જગ્યાએ તમે b મૂકો તો પહેલા શું થશે? f of b. પછી a મૂકો એટલે માઈનસ શું થાય? f of a. એટલે હંમેશા યાદ રાખો કે સંકલન કર્યા પછી જ્યારે લિમિટ મૂકવાની થાય ત્યારે લિમિટ કઈ રીતે મૂકવાની? પહેલા ઉપરની લિમિટ માઈનસ નીચેની લિમિટ, અપર લિમિટ માઈનસ લોઅર લિમિટ. તો આ એનું એક સૂત્ર છે, એ આપણે યાદ રાખવાનું છે. ચાલો એનો આપણે બીજો નિયમ જોઈએ નિયત સંકલનમાં. નિયત સંકલનમાં સંકલન a થી b, આને શું વાંચવાનું? સંકલન a થી b અથવા ઇન્ટિગ્રેશન a to b f of x dx. તો f of x dx એટલે f of x નું x ની સાપેક્ષે સંકલન કરવાનું, બરાબર. તો આ સંકલનને આપણે બીજી રીતે પણ લખી શકીએ. માનો કે આપણે લિમિટ a થી b નથી રાખી અને b થી a રાખી છે, બરાબર. એનું એ જ વિધેય, એનું એ જ x ની સાપેક્ષે
અને મારે લિમિટ ઇન્ટરચેન્જ કરવી છે, બરોબર, a થી b ની જગ્યાએ મારે b થી a લખવી છે, તો આગળ કઈ નિશાની રાખી દેવાની? માઈનસ નિશાની. ખાસ યાદ રાખો, લિમિટને તમારે ચેન્જ કરવી હોય તો આગળ કઈ નિશાની મૂકવાની? માઈનસ નિશાની મૂકવાની, બરાબર. ચાલો ત્રીજું, માનો કે એક ગ્રાફ આપ્યો છે આપણને, f of x વિરુદ્ધ x નો આપણને અહીં આલેખ આપેલો છે કે f of x નામનું જે વિધેય છે એ અંતર x સાથે બદલાય છે, એનો એક આલેખ આપેલો છે. બે લિમિટ આપી છે કે a થી b ની વચ્ચે આ ઘેરાતું ક્ષેત્રફળ છે, a અને b છે લિમિટ છે, સીમા છે, બરાબર. a થી b ની વચ્ચે આ જે વિધેય છે એ x સાથે બદલાય છે, તો એવો એક આપણને આલેખ આપેલો છે, બરાબર. તો આ આલેખ ઉપરથી આવું સૂત્ર લખી શકાય. આ એટલે કોઈ પણ એક પદ લીધું છે આપણે, બરાબર, તમે કોઈ પણ લઈ શકો, y પણ લઈ શકો. તો i બરાબર a થી b સંકલન a થી b f of x dx, a થી b f of x dx. માનો કે અહીંયા 1 હોય અહીંયા 2 હોય તો એમ લખવાનું 1 થી 2 f of x dx. તો આવું જે પદ છે એ પદ એવું બતાવે છે કે જે x બરાબર a થી x બરાબર b સુધીના x વિસ્તારમાં વક્ર દ્વારા ઘેરાતું ક્ષેત્રફળ છે. એટલે આ જે વિસ્તાર છે એમાં x બરાબર a થી x બરાબર b સુધીનો જે આટલો વિસ્તાર છે, આ વિસ્તાર, એ વિસ્તારમાં આ વક્ર જે આપણે દોર્યો છે, આ વક્ર, એ વક્ર દ્વારા શું છે? ઘેરાતું ક્ષેત્રફળ છે. ટૂંકમાં કોઈ આલેખ આપેલો હોય, આલેખની અંદર કોઈ ક્ષેત્રફળ આપેલું હોય, આપણને લિમિટ આપી હોય, તો એ આલેખ ઉપરથી આવું સૂત્ર તમે લખી શકો છો, એવું આ બતાવે છે, બરાબર. ચોથો નિયમ આપણે જોઈએ. તો ચોથો નિયમ એવું કહેવા માંગે છે કે સંકલન a થી b f of x dx હોય એને આપણે આ રીતે પદમાં વિભાજિત કરી શકીએ. દાખલા તરીકે a થી b છે એને આપણે a થી c પણ લખી શકીએ, a થી c f of x dx પ્લસ c થી b f of x dx. ટૂંકમાં c તરીકે તમે જે લિમિટ લ્યો છો એ લિમિટ પાછી અહીંયા લેવાની, એટલે આ બંને લિમિટ એક સરખી હોવી જોઈએ, બરાબર. તો આ રીતે પણ આ પદનું સાદુરૂપ છે એ આપણે આપી શકીએ છીએ. અહીં આપણે બે અલગ અલગ સંકલન કર્યા છે, એક a થી c છે, બીજું c થી b છે. તો જો આ પદનું સાદુરૂપ આપણે આ રીતે આપવું હોય તો એની એક શરત છે કે અહીંયા જે તમે લિમિટ લ્યો એ જ લિમિટ અહીંયા લેવાની છે, બરાબર. તો આવા ચાર નિયમો નિયત સંકલનના છે, બરાબર. ચોક્કસ સીમા વચ્ચે જે સંકલન થાય ને નિયત સંકલન કહેશું આપણે, બરાબર. અને આપણે જે પહેલા સંકલન જોયું એના આપણે પહેલા દાખલા ગણીશું, બરાબર. પછી આપણે નિયત સંકલનના એક્ઝામ્પલ જોઈશું. તો મિત્રો તમે જાણો છો કે કોઈ અચળ પદ હોય એ સંકલનની બહાર લેવાનું અને બાકીના વિધેયનું આપણે સંકલન કરવાનું છે, બરાબર. સરવાળો હોય તો આ રીતે કામ કરવાનું છે. તો ચાલો હવે આપણે ચર્ચા કરીએ એક્ઝામ્પલ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અનિયત સંકલનની થોડી કિંમતો શોધીએ. અનિયત સંકલનના આપણે સૂત્ર ભણી ગયા, બરાબર, એની ચર્ચા પણ કરી ગયા, અને નિયત સંકલન શું છે એની પણ આપણે ચર્ચા કરી. તો પહેલા આપણે અનિયત સંકલનના એક્ઝામ્પલ જોઈએ, ત્યાર પછી બીજા લેક્ચરની અંદર નિયત સંકલન વિશે ચર્ચા કરીશું. તો આના થોડાક એક્ઝામ્પલ છે 12-13 જેટલા, એની આપણે ચર્ચા કરી લઈએ, બરાબર. તો ચાલો ઇન્ટિગ્રેશન dx. હમણાં જ મેં તમને 15નું સૂત્ર લખાયું, દરેક વિદ્યાર્થીએ સૂત્ર લખેલા છે, એ સૂત્રને વ્યવસ્થિત લખી અને આપણે તૈયાર કરવાના છે અને યાદ રાખવાના છે, બરાબર. તો ઇન્ટિગ્રેશન dx નો મતલબ એવો થાય કે dx ની આરે કોઈ પદ ન હોય તો એક તો હોય જ, તો એકનું dx ની સાપેક્ષે સંકલન શું થાય? x થાય. પાછળ આપણે શું લખી નાખવાનું? પ્લસ c લખવાનું. ખાસ યાદ રાખો, અનિયત સંકલનમાં સંકલન અચળાંક c આપણે અહીં લખીએ છીએ, બરાબર. ચાલો બીજું આપણે જોવા જઈએ તો બીજા દાખલાની અંદર સંકલન x dx, સંકલન x dx એટલે x નું dx ની સાપેક્ષે આપણે શું કરવું છે? સંકલન કરવું છે. તો
તો મિત્રો અહીં x ની માંથી એક ઘાત છે, કાંઈ ન હોય તો એક ઘાત તો હોય જ. તો હમણાં જ આપણે રૂલ ભણી ગયા છે, કયો નિયમ? સંકલન x⁻n dx, એટલે કયો નિયમ? x⁻n + 1 છેદમાં n + 1 + c. આ નિયમની આપણે ચર્ચા કરીએ. તો અહીં તમે જોઈ શકો કે x ની માંથી એક ઘાત છે, એનું dx ની સાપેક્ષે આપણે સંકલન કર્યું છે. તો અહીં તમે 1 લખો, તો અહીં 1 + 1 પહેલા થશે 2, 1 + 1 2. તો આનું સાદુરૂપ કેમ આપી શકાય? x² છેદમાં 2, બરાબર? તો આ થઈ ગયું એનું સંકલન, x² છેદમાં 2. હવે હું તમને એમ કહું કે ચાલો x² હોય તો આ દાખલો હું તમને હોમવર્કમાં આપું છું. ચાલો આ દાખલો ચેક કરો જોઈએ. x² dx. તો અહીંયા આ સૂત્રની અંદર કિંમત મૂકી દો તમે, x² dx એટલે x ની 2 + 1 છેદમાં 2 + 1 એટલે x નો ઘન છેદમાં 3. તો એનો જવાબ થઈ જશે. તો આ દાખલો જે છે એ તમને હોમવર્કમાં આપું છું, બરાબર? તો છઠ્ઠો એક્ઝામ્પલ આપણે હોમવર્કમાં છે. ચાલો ત્રીજો એક્ઝામ્પલ આપણે જોઈએ. ત્રીજા દાખલામાં શું છે? સંકલન 1/x² dx. એટલે 1/x² નું dx ની સાપેક્ષે શું કરવું છે? સંકલન કરવું છે. તો કઈ રીતે કામ કરશું? ચાલો x² ને આપણે ઉપર લઈ જઈએ તો આમ થશે સંકલન x ની -2 ઘાત પ્લસ 2 ઘાત ને ઉપર લઈ જઈએ તો x ની -2 ઘાત dx થશે. ચાલો હવે સરળ થઈ ગયું. હવે આ સૂત્ર પ્રમાણે કામ કરો. તો ચાલો n બરાબર આપણે -2 લઈએ તો x ની -2 + 1 છેદમાં -2 + 1 + c. તો આનો જવાબ શું આવશે? તો આનો જવાબ આવશે x ની -1 ઘાત છેદમાં -1. ચાલો -1 એટલે એ માઈનસ જ કહેવાય ને, અંશમાં લખો છેદમાં લખો બધું એક જ કહેવાય. એટલે ખરેખર આ શું થયું? આગળ માઈનસ છે. ચાલો x ની -1 ઘાત ને હું નીચે લઈ જાઉં, જેમ ઉપરથી તમે નીચેથી ઉપર લઈ જાઓ તો માઈનસ થઈ જાય, એમ ઉપરથી માઈનસ વાળા પદને નીચે લાવો તો પ્લસ થઈ જાય. તો આનો આન્સર શું થયો? આ -1 એટલે આ માઈનસ x ની -1 ઘાત ઇન્વર્સ એને નીચે લઈ જાઓ 1/x. તો આ થઈ ગયો તમારો આન્સર. પ્લસ c આપણે અહીં લખી નાખીએ, બરોબર? કારણ કે કેવું સંકલન છે? અનિયત સંકલન છે, બરાબર? ચાલો હવે આપણે આગળ ચર્ચા કરીએ. તો દાખલા નંબર 4. ચાલો ચોથા દાખલાનો આન્સર જોઈએ. તો x ની માટે 5/2 ઘાત dx આ રીતનું આપેલું છે. x ની માટે 5/2. તો સિમ્પલ આ જ નિયમનો ઉપયોગ કરો. ચાલો શું થશે? x ની 5/2 + 1 થશે છેદમાં 5/2 + 1 + c. સંકલનનો અચળાંક c એટલે, બરાબર? તો ચાલો આનું સાદુરૂપ આપી દઉં. 2 કા 2, 2 ને 5 7 એટલે x ની માટે 7/2 ઘાત થશે. 5/2 + 1 એટલા થશે 7/2 છેદમાં પણ એટલા થશે 2 કા 2 + 5 એટલે 7/2, બરાબર? ચાલો છેદનો છેદ ક્યાં જાય વિદ્યાર્થી મિત્રો? અંશમાં જશે. તો છેદનો છેદ અંશમાં લો તો આ 2/7 થશે. 2 અંશમાં વ્યા ગયા, 7 તો છેદમાં છે એટલે 2 સપ્તમાંશ. અહીંયા પ્લસ c. x ની માટે કેટલી ઘાત છે? તો x ની માટે 7/2 + c. તો આ થઈ ગયો તમારો આન્સર, બરાબર? તો આનું સંકલન કરવાથી આપણને જવાબ શું મળ્યો? આ જ મળે છે, બરાબર? તો આ જ રીતે આપણે નિયત સંકલનમાં પણ આમ જ સંકલન કરવાનું છે, પણ એની અંદર બે સીમા વચ્ચે કામ કરવાનું છે, લિમિટ વચ્ચે કામ કરવાનું છે, બરાબર? ચાલો હવે આપણે જોઈએ પાંચમો દાખલો. તો વિદ્યાર્થી મિત્રો પાંચમો દાખલો આપણે જોઈએ. તો દાખલા નંબર 5 એમાં શું આપેલું છે? સંકલન x² ની 1/3 ઘાત dx. તો આનો મીનિંગ શું થાય? વર્ગમૂળમાં 3 આપ્યું છે એટલે એનો મતલબ એવો થાય કે x² ની આ કેટલી ઘાત છે? 1/3 ઘાત છે. તો અહીં લખવાનું x² એની કેટલી ઘાત? 1/3 ઘાત. સંકલન dx.
આને આપણે આ વ્યવસ્થિત લખ્યું કહેવાય, વ્યવસ્થિત સાબિત થાય. ચાલો બે અહીંયા ગુણાઈ જશે અંશમાં, એટલે ફાઇનલી શું થશે? x ની માથે 2/3 ઘાત dx થશે. બરાબર? 2 એકા 2 થશે એટલે x ની માથે 2/3 ઘાત dx. તો હવે સરળથી આ નિયમ લગાવી દો. સંકલનનું પહેલું સૂત્ર x ની માથે 2/3 dx એટલે શું કહેવાય? ચાલો એનો સાદો ભાગો એટલે x ની 2/3 પ્લસ 1 છેદમાં 2/3 પ્લસ 1 પ્લસ c. c એટલે સંકલનનો અચળાંક. બરાબર? ચાલો આનું સાદો ભાગી દઈએ. 3 એકા 3 પ્લસ 2 એટલે x ની 5/3 છેદમાં 5/3 પ્લસ c. ચાલો છેદનો છેદ અંશમાં એટલે 3/5 x ની 5/3 પ્લસ c. આ તમારો આન્સર. ચાલો છઠ્ઠો દાખલો તો હોમવર્કમાં છે. બરાબર? એટલે તમારી જાતે ટ્રાય કરો. x નો ઘન છેદમાં 3 પ્લસ c એવો એનો આન્સર આવશે. બરાબર? તો આપણે છઠ્ઠા દાખલાએ આ લેક્ચર પૂરો કરીએ. હવે આપણે આગળના લેક્ચરની અંદર અનિયત સંકલનના થોડાક એક્ઝામ્પલ ગણીએ અને પછી નિયત સંકલન.